ભારતભરમાં 25મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિન તરીકે કરાય છે ઉજવણી। 11મી રાષ્ટ્રીય મતદાતા દિવસની કલેક્ટર કચેરી ખાતે કરાઈ ઉજવણી। તો ચૂંટણીનું સુપેરે કામ પૂર્ણ કરનાર નાયબ મામલતદાર અને બીએલઓનું કરાયું સન્માન। હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કારોબારી સભ્યોની ચૂંટણી થઈ પૂર્ણ। બે બેઠકો સામે 3 હરીફો હોવાની રસાકસી ભર્યો યોજાયો જંગ। તો ચૂંટણીમાં કુલ 77 ઉમેદવારો પૈકી 75 મતદારોએ કર્યું મતદાન। સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને વહીવટીતંત્ર આવ્યું હરકતમાં। પાટણ શહેરના તમામ બૂથ મથકોનું પાટણના પ્રાંત અધિકારીએ કર્યું નિરીક્ષણ। તો બૂથ મથકો ઉપર તમામ પ્રકારની સુવિધાઓ છે કે નહીં તેની ચકાસણી કરી કર્યા જરૂરી સૂચનો। નમસ્કાર દર્શક મિત્રો, પીટીએન ન્યૂઝમાં આપ સર્વેનું સ્વાગત છે। હું છું પાર્થિવ જોશી અને હવે જોઈશું આજના સમાચાર વિગતવાર। 25મી જાન્યુઆરીના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ભારતભરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આજરોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા આયોજિત 11મા રાષ્ટ્રીય મતદાન દિવસની ઉજવણી નિર્વાચન સાક્ષરતા મજબૂત લોકશાહીના સૂત્ર સાથે કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે કલેક્ટર પ્રાંત અધિકારી અને ડીડીઓની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી। આ પ્રસંગે રાજભવન સહિત સમગ્ર રાજ્યના ચૂંટણી અધિકારીઓની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગવર્નરે રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભકામનાઓ પાઠવી પ્રસંગોપાત ઉદ્બોધન આપ્યું હતું। ત્યારબાદ ગાંધી સુંદરલાલના આચાર્ય ચંદ્રકાંત ઠક્કર દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીની રૂપરેખા જણાવી નાયબ મામલતદાર સહિત બીએલઓ દ્વારા સુંદર કામગીરી કરવા બદલ તેઓનું સન્માનપત્ર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે કલેક્ટર સુપ્રીતસિંહ ગુલાટીએ પણ 11મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રાસંગિક ઉદ્બોધન કરી મતદાતાઓને લોભ લાલચ કે કોઈના ડર વગર પોતાનું મતદાન કરી મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરવા સૂચનો કર્યા હતા। સર પર મેં આપ સર્વકો મુબારકબાદ દેતા હું। મુબારકબાદ કિસ ચીજ કે લિયે? ઝ્યાદા દૂર કી બાત નહીં, હમ 15 અગસ્ત કી બાત કરતે હૈ, 26 જનવરી કી બાત કરતે હૈ। ये दिवस हमारे लिए क्यों जरूरी है? 15 अगस्त को आजादी मिली, 26 जनवरी को गणतंत्र दिवस मनाते हैं, इनका पीछे क्या रहा? 200 साल आजादी की जंग। पूरी अगर आप आजादी की जंग देखें, लोगों ने जैसे भी लड़ाई लड़ी, कुछ ने नॉन वायलेंस से लड़ी, कुछ ने रेवोल्यूशनरी तरीकों से लड़ी, पर उसके पीछे मकसद क्या था? मकसद एक ही, सेल्फ रूल, खुद की सरकार हो। खुद की सरकार का क्या मायने कि हमारे ऊपर अंग्रेजों का शासन नहीं, हमारे ऊपर अपनी खुद की सरकार ही हो, उसका मतलब क्या? उसका मतलब जो ये जो पार्लियामेंट्री डेमोक्रेसी जो हमने अपने आप को दी है, जो हम सारे जो भारत के संविधान को हमने अपने आप को दिया है, वो कॉन्स्टिट्यूशन बनी जिसका हम 26 जनवरी का करते हैं। ब्रिटिशर्स भारत से गए, 15 अगस्त हम उसको सेलिब्रेट करते हैं, पर हमने अपने आप को दिया क्या? कॉन्स्टिट्यूशन में क्या मुख्य है जिससे हमें पता लगता है कि हम सेल्फ रूल पे हैं? हमने अपने आप को डेमोक्रेसी दी है, रूल फॉर द पीपल बाय द पीपल दिया है, और उसका पूरा बेस हमारा चुनाव के ऊपर है।
जो हमारी जो पार्लियामेंट्री डेमोक्रेसी है, जिसमें से लोग अपना प्रतिनिधि चुनकर, चाहे वो तालुका लेवल कक्षा में, चाहे जिला लेवल में, चाहे विधानसभा में, चाहे पार्लियामेंट में, लोग अपना प्रतिनिधि चुन के भेजते हैं, उस सारे का आधार हमारा इलेक्शन की जो हमारी जो पूरी प्रक्रिया है वो है। तो अगर 15 अगस्त 1947 से पहले हमारे फ्रीडम फाइटर होते थे, उन्होंने जिस चीज के लिए लड़ाई लड़ी है वो हमारा इलेक्शन, कि हम जाके खुद वोट करके अपना प्रतिनिधि खुद दे सके। 15 अगस्त से पहले फ्रीडम फाइटर्स ने जिसके लिए जाने दी, जिसके लिए अपनी जिंदगी दी, उसको आगे बढ़ाने का काम इलेक्शन कमीशन, हम सब ये जो यहाँ पे इलेक्शन कमीशन की तरफ से अलग अलग रोल जो इलेक्शन में हम निभाते हैं, और हमारे वोटर्स, ये हमारा दायित्व बनता है कि जो हमारे फ्रीडम फाइटर थे उनके सपनों को साकार हम अपनी इस इलेक्शन प्रक्रिया से करें वर्ल्ड ओवर। और जब मैं वर्ल्ड ओवर की बात करता हूं, इंक्लूडिंग वेस्टर्न डेमोक्रेसीज, वहां पे विख्यात हैं। क्यों विख्यात हैं? फॉर बीइंग फ्री एंड फेयर, सिस्टम बाउंड। इसका मूल क्या है, क्यों हम इतने बढ़िया हैं इसमें? फर्स्ट, एवरीथिंग, हर रूल, एवरीथिंग इज क्लियर कट। अगर ईवीएम से होना है, ईवीएम के रूल आपके सामने आ जाएंगे। रिप्रेजेंटेशन ऑफ पीपल एक्ट है, कंडक्ट ऑफ इलेक्शन रूल्स हैं, आपकी मतदार यादी कैसे ठीक होनी है उसके पूरे रूल्स बने हुए हैं। ईच एंड एवरी थिंग इज इन डिटेल, पूरा एक एक डिटेल में आपको पता है कि मुझे ये वाले स्टेप्स फॉलो करने हैं। नंबर एक चीज तो ये है। सेकंड, इसको चलाने के लिए हमें जो लोग चाहिए, हमें जो अपने ऑफिसर्स चाहिए, हमें जो अपना फील्ड लेवल का स्टाफ चाहिए, उनकी क्या उसमें महत्ता है? हम सारे खुद वोटर भी हैं, हमें पार्लियामेंट्री डेमोक्रेसी में काम भी करते हैं। पार्लियामेंट्री डेमोक्रेसी में लोगों का प्रतिनिधि की तरह पॉलिटिकल एग्जीक्यूटिव हमेशा नीति तय करता है और उसको इंप्लीमेंट करने की जवाबदारी हमारी आती है। हम खुद भी जाके वोट करते हैं, पर जब इलेक्शन की कामगिरी की बात आती है, सारा सरकारी तंत्र निष्पक्ष होके भारतीय निर्वाचन कमीशन के अंदर या स्टेट इलेक्शन कमीशन के अंदर निष्पक्ष होके अपना काम करता है। સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓમાં ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બનાવવામાં આવી રહી છે, ત્યારે રવિવારના રોજ વોર્ડ નંબર 10ના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે કોર્પોરેટર તરીકે ચૂંટાયેલા મહિલા કોર્પોરેટર પિનલબેન સોલંકીએ કોંગ્રેસનો છેડો ફાડી ભાજપનો કેસરિયો ખેસ ધારણ કરી વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા। કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપના કેસરિયા રંગે રંગાયેલા પિનલબેન સોલંકીનું ભાજપના શહેર પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરીએ ભાજપનો ખેશ પહેરાવી અને મોઢું મીઠું કરાવી ભાજપમાં તેઓનું સ્વાગત કરી આવકાર્યા હતા। ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ઉપર વોર્ડ નંબર 10ના ગત વખતે જે નગરપાલિકામાં ચૂંટણી કોંગ્રેસ પાર્ટી જીતેલા બેન શ્રી પિનલબેન વિપુલભાઈ સોલંકી, એ ભારતીય જનતા પાર્ટીમાં વિધિસર ખેસ ધારણ કરી અને જોડાઈ જાય છે। પિનલબેન ભારતીય જનતા પાર્ટીના એમ નગરપાલિકાના 8 વર્ષ હું સતત વિકાસના કામથી પ્રેરાઈને અને ગુજરાત રાજ્યનું અને કેન્દ્રમાં
જે પ્રમાણે સરકાર કામ કરી રહી છે એ વિકાસના કામોથી પ્રેરીને આજે ભારતીય જનતા પાર્ટીની અંદર વિધિસર પિનલભાઈ જોડાઈ છે. પિનલભાઈ વિપુલભાઈ પિનલભાઈના મિસ્ટર વિપુલભાઈ એમના ફાધર શંકર કાકા અને બેન એમના મધર સવિતાબેન એ પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીથી ભારતીય જનતા પાર્ટીમાં કામગીરી કરતા હતા. આજે વિપુલભાઈ અને એમના વિશેષ પિનલભાઈ વિધિસર ભારતીય જનતા પાર્ટીમાં જોડે એને કોંગ્રેસને તિલાંજલિ આપી અને એમાંથી મુક્ત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પાટણ શહેરની પાસે આવેલું હાંસાપુર ગામ જે 5 વર્ષ પૂર્વે પાટણ નગરપાલિકામાં વિલીનીકરણ કરી નગરપાલિકાના વોર્ડ નંબર 5માં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમ છતાં આ વિસ્તારમાં નગરપાલિકામાં આવ્યા હોવા છતાં આજે વિકાસના વાયદા અને વચનોની વચ્ચે વિકાસથી વંચિત રહી જવા પામ્યો છે. ઓજી વિસ્તારની કરોડો રૂપિયાની ગ્રાન્ટનો વહીવટ માત્ર કાગળ ઉપર જ દેખાઈ રહ્યો છે. સ્થાનિક લોકોની વારંવાર રજૂઆતો છતાં તંત્ર આંખાડા કાન કરી રહ્યું છે. ત્યારે ગામમાં પ્રવેશતા જ પ્રવેશદ્વાર આગળ જ ગટરનું ઢાંકણું નાખવા તંત્ર પાસે સમય નથી અને અંડરગ્રાઉન્ડ ગટરની પાઇપો પણ ભરાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જો વિજિલન્સની તપાસ કરાવવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ગામમાં આવેલ પટણીવાસ, ઠાકોરવાસ, નવરંગ સોસાયટી સહિત 5 LP જવાનો માર્ગ પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આમ ચારે તરફ ગટરના ગંદા પાણી ભરાઈ રહેવાથી પીવાના પાણીની પાઇપ કે તૂટી જવાથી આરોગ્યની સમસ્યા પણ સર્જાવા પામી છે અને મચ્છરજન્ય બીમારીઓએ પણ પોતાનું માથું ઉંચકી શકે તેમ છે. જેથી તાત્કાલિક ધોરણે હાંસાપુર ગામની તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોની માંગ સાથેનું સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થવા પામ્યો હતો. પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં 2 કારોબારી સભ્યોની ચૂંટણી આજ રોજ યોજાઈ હતી. ત્યારે ચૂંટણી જાહેર થતાની સાથે જ વિવિધ ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. ત્યારે કારોબારી સભ્યોની ચૂંટણી સ્થગિત કરવા માટે સિદ્ધપુરના ધારાસભ્ય ચંદનજી ઠાકોરે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટ દ્વારા અરજદારની અરજીને ફગાવી દેવામાં આવી હતી, જેને લઈ આજ રોજ યુનિવર્સિટીના રંગભવન હોલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યુનિવર્સિટીના કારોબારી સભ્યોની ચૂંટણી યોજાઈ હતી. 2 બેઠકો સામે 3 હરીફો હોવાથી રસાકસી ભર્યો જંગ ખેલાયો હતો, પરંતુ શાંતિમય માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું. પરંતુ મતદાનની શરૂઆતમાં એક ઉમેદવાર મત કુટીર નિયમ મુજબ ન હોવાથી તેનો વાંધો લીધો હતો અને તાત્કાલિક અસરથી નિયમ મુજબની મત કુટીર બનાવવા માટે આગ્રહ કરવામાં આવ્યો હતો. 2 બેઠકો સામે 3 હરીફો હોવાથી રસાકસી ભર્યો જંગ ખેલાયો હતો, પરંતુ શાંતિમય માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું. પરંતુ મતદાનની શરૂઆતમાં એક ઉમેદવાર મતકુટીર નિયમ મુજબ ન હોવાથી તેનો વાંધો લીધો હતો અને તાત્કાલિક અસરથી નિયમ મુજબની મતકુટીર કરાવવામાં આવી હતી. આમ ચૂંટણીમાં કુલ 77 મતદારો પૈકી 75 મતદારોએ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ કરી હતી. અત્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની આજની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં અને શાંતિ રીતે પૂર્ણ થઈ છે, કોઈ પણ વાદ વિવાદ વગર. અને 77 મત હતા, તેમાંથી 75 મતનું વોટિંગ થયેલું છે અને એનું પેટિંગનું પેકિંગ અત્યારે ચાલુ છે. અયોધ્યામાં રામ મંદિર નિર્માણને લઈને સમગ્ર ભારતભરમાં નિધિ એકત્રણ કાર્યક્રમ હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક હારીજમાં રામ મંદિર નિર્માણ નિધિમાં શહેરીજનો ઉદાર હાથે સખાવત આપે તેવી અપીલ અર્થે રામ ભક્તો દ્વારા શહેરના તમામ મહોલ્લા, પોળો અને સોસાયટી વિસ્તાર સહિતના માર્ગો પર સંગીત સાથે રામધૂન પદયાત્રાનું આયોજન કરવામાં આવતા સમગ્ર વાતાવરણ ભગવાન શ્રીરામમય બની જવા પામ્યું હતું. શ્રી રામ જય, રામ જય, જય રામ, શ્રી રામ જય, રામ જય, જય રામ.
पाटण जिल्लाना तालुका मथक संखेश्वर खातेना कुवादर रोड पर आवेल राधे रेसिडेंसीमां रहता અને સમી સિવિલ કોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા વિપુલભાઈ ગજ્જર શનિવારના રોજ પોતાની સીએનજી કીટવાળી કાર લઈને પોતાના ઘરેથી નીકળ્યા હતા ત્યારે કુવાદર માર્ગ પર અગમ્ય કારણોસર તેમની ગાડીમાં આગ ભભૂકી ઉઠતા વિપુલભાઈ ગજ્જરે સમય સૂચકતાથી ગાડીની બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થવા પામ્યો હતો જો કે કાર આગમાં લપેટાઈ જતા સંપૂર્ણ રીતે બળીને રાખ થઈ જવા પામી હતી બનાવના પગલે કુવાદર માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં આ લાગેલી આગને લઈને અફરાતફરી મચી જવા પામી હતી પાટણ જિલ્લામાં દિન પ્રતિદિન કોરોના પોઝિટિવના દર્દીઓની સંખ્યામાં છેલ્લા કેટલાક સમયથી સતત ઘટાડો થઈ રહ્યો છે અને અત્યાર સુધી કુલ પાટણ જિલ્લામાં 4172 જેટલા પોઝિટિવ કેસો નોંધાયા છે તો ગતરોજ પાટણ શહેર સહિત જિલ્લામાં એક પણ કોરોના પોઝિટિવ કેસ નોંધાવા પામ્યો ન હતો આમ છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં કોરોનાના કેસોમાં સતત ઘટાડો થતાં જિલ્લાવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે ગુજરાત ચૂંટણી પંચ દ્વારા શનિવારના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર કરવામાં આવતા આદર્શ આચારસંહિતા લાગુ પડી ગઈ છે ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક હારીજ ખાતે આચારસંહિતાનો ચુસ્તપણે અમલ થાય અને રાજકીય પાર્ટીઓના લગાવેલા બેનરો તેમજ હોર્ડિંગો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થયા બાદ પણ જેસે થેની સ્થિતિમાં જોવા મળતા આવા રાજકીય પાર્ટીના બેનરો તેમજ હોર્ડિંગ્સો તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા દૂર કરવામાં આવે તેવી માંગ રાજકીય પાર્ટીઓ દ્વારા કરવામાં આવી હતી ચાણસ્માની થાંભલી ગણાતું વારાહી માતાના મંદિરનું ઘણા વર્ષો બાદ જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે આ મંદિરની અંદર વારાહી માતા શીતળા માતા મૃત્યુંજય મહાદેવ સહિત દેવી દેવતાઓ બિરાજમાન જોવા મળી રહ્યા છે વારાહી માતાના ગર્ભગૃહનું કામ ચાલી રહ્યું છે અને સાથે મૃત્યુંજય મહાદેવના મંદિરનું પણ જીર્ણોદ્ધારનું કામ કાર્યરત છે ત્યારે દિવાલમાં ખોદકામ કરતા શિવલિંગ મળી આવ્યું છે આ લિંગનું બોરોટો જોડે ઇતિહાસ કઢાવતા સંવત 772માં કરંડિયા પરિવાર દ્વારા આ લિંગનું સ્થાન કર્યું હોય તેવું જાણવા મળી રહ્યું છે અને એમ પણ કહેવાય છે કે આ લિંગ વેદનાથ મહાદેવનું હોય તેવું પણ જણાઈ રહ્યું છે લિંગ મળતા તેની સેવા પૂજા પણ મહારાજ દ્વારા ચાલુ કરી દેવામાં આવી છે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા શનિવારના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી હતી ચૂંટણીઓની જાહેરાત થતાં જ આદર્શ આચારસંહિતા અમલી બની હોવા છતાં કલેક્ટર કચેરીના પ્રવેશદ્વાર પાસે ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટનની તકતીઓ ખુલ્લી જોવા મળી રહી હતી આમ જિલ્લાની મહત્વની કચેરી પાસે જ આદર્શ આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ થતો જોવા મળ્યો હતો તે કેટલે અંશે વ્યાજબી કહેવાય ત્યારે પત્રકારો દ્વારા આદર્શ આચારસંહિતાના ભંગના ફોટા પાડતા તંત્રને ધ્યાને આવતા તેઓની તાત્કાલિક ભૂલ સુધારી આ તકતીઓ ઉપર આદર્શ આચારસંહિતાને લઈને કાગળો લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ગુજરાત ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓની તારીખો જાહેર કરાતા આદર્શ આચારસંહિતા લાગુ પડાવવામાં આવી છે ત્યારે પાટણ ખાતે યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને રવિવારના રોજ પાટણના પ્રાંત અધિકારી સ્વપ્નિલ ખરે સહિતની ટીમે શહેરના ચૂંટણી બૂથ મથકોના સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું અને પ્રાંત અધિકારી દ્વારા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને શહેરના તમામ બૂથ મથકોની સ્થળોની લેવાયેલી મુલાકાત દરમિયાન તેઓને બૂથ મથક ઉપર તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે કે નહીં તેની ચકાસણી કરી જરૂરી સૂચનો પણ કર્યા હતા રાજ્ય ચૂંટણી પંચ દ્વારા નગરપાલિકાની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવેલ છે
जे अंतर्गत अमारी बे टीमों की रचना करवामां आवेल छे। एक छे आचार संहिता अमलीकरण बाबत अने बीजी छे जे पोलिंग स्टेशन छे एमां मूलभूत सुविधाओ एटले के एएमएफ मां चेक करवा बाबत एएमएफ नी चकासणी एक वक्त पहला अमारा द्वारा करवामां आवेल छे, छतां सिंस चूंटणी नजीकना समय में छे आ कारणे फरीथी एक वक्त सुविधाओनी चकासणी अमे करी रह्या छीए के जे पोलिंग स्टेशन्स छे एमां रैम्प छे कि नहीं, एमां टॉयलेटनी सुविधा छे कि नहीं, अने अन्य जे चूंटणी पंचनी अलग अलग सूचनाओ छे एनुं पालन थई रह्युं छे कि नहीं, तो कामगीरी अमारी चालू रहेशे अने साथे साथे आचारसंहितानी अमलवारी पण अमारा अने नगरपालिका द्वारा करवामां आवे छे। समाचार पूर्ण करता पहला आजना मुख्य समाचार पर फरी एक नजर। भारतभरमां 25मी जान्युआरीना रोज राष्ट्रीय मतदाता दिन तरीके कराय छे उजवणी। 11मी राष्ट्रीय मतदाता दिवसनी कलेक्टर कचेरी खाते कराई उजवणी। तो ચૂંટણીનું સુપેરે કામ પૂર્ણ કરનાર નાયબ મામલતદાર અને બીએલઓનું કરાયું સન્માન। હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કારોબારી સભ્યોની ચૂંટણી થઈ પૂર્ણ। બે બેઠકો સામે 3 હરીફો હોવાની રસાકસી ભર્યો યોજાયો જંગ। तो चूंटणी में कुल 77 उम्मीदवारों पैकी 75 मतदारों कर्यु मतदान। स्थानिक स्वराज्य की चूंटणियों ने लईने वहीवटी तंत्र आव्यु हरकत में। पाटण शहर ना तमाम बूथ मथकों पाटण ना प्रांत अधिकारीए कर्यु निरीक्षण। तो बूथ मथकों ऊपर तमाम प्रकार की सुविधाओं छे के नहीं तेनी चकासणी करी कर्या जरूरी सूचनो। तो आ साथे आजनो समाचार बुलेटिन समाप्त करिए छे। मने रजा आपशो। धन्यवाद।